नमस्कार, सुप्रभात खेडूत मित्रों, हूँ छु सिद्धि। गुजरात नो सौथी लोकप्रिय अने तमाम खेडूत भाईओ ने घरे घरे जोवातो आपनो सौनो खास कार्यक्रम अन्नदाता मां आप सौनो स्वागत छे। प्राचीन काळथी मानवीनी मुख्य त्रण जरूरियातो केन्द्र स्थाने रही छे अने ते छे अन्न, वस्त्र तथा आवास। न्यूज 18 गुजराती नो हेतु पण ए ज छे कि खेडूत भाईओ कृषि में खूब सारो व्यवसाय करे अने अढळक कमाणी करे। तो चालो આજના કાર્યક્રમના જાણી લઈએ મુખ્ય અંશો। ઉનાળામાં ધૂમધકતા તાપમાં શક્કરટેડીની મીઠાશ સાથે ઠંડકનો અહેસાસ તો તમે કર્યો હશે, પરંતુ શિયાળામાં તમને શક્કરટેડીનો સ્વાદ માણવા મળે તો હા, કચ્છમાં પાણીની અછત વચ્ચે નખત્રાણાના ખેડૂતોએ તેનું સફળ રીતે વાવેતર અને પાક મેળવ્યો છે। જો કે સ્થાનિક માર્કેટ કરતાં તેઓને દૂર જવું પડે છે, પરંતુ શિયાળામાં પણ શક્કરટેટીનો સ્વાદ માણનાર લોકોને પૂરતું માર્કેટ હોવાનું તેઓ માને છે। આમ તો કચ્છના વાગડ પંથકમાં શક્કરટેટીનું ભરપૂર વાવેતર અને ઉત્પાદન થાય છે, પરંતુ તે માત્ર ઉનાળા પૂરતું સીમિત છે। પરંતુ હવે કચ્છમાં શિયાળામાં પણ તેનું વાવેતર થવા લાગ્યું છે। નખત્રાણા પંથકમાં 3થી વધુ ખેડૂતોએ શક્કરટેટીનું વાવેતર કર્યું છે, જેમાંથી કેટલાક ખેડૂતોએ સફળ વાવેતરની સાથે ઉત્પાદન કર્યું છે। ડ્રીપ ઇરિગેશન, મર્ચિંગ અને ઓર્ગેનિક પદ્ધતિથી ખેતીનો શિયાળામાં પ્રથમવાર ખેડૂતે વાવેતર કર્યું અને તે સફળ રહ્યું છે। મારું નામ ભરતભાઈ જોશી, અહીંના ખેડૂત, નાગુરી ગામ, તાલુકો નખત્રાણાના। અહીં જે અમારા ફાર્મ ઉપર અમે અહીં અત્યારે શક્કરટેટી, જે ખરેખર ઉનાળામાં લેવી જ ઉનાળાનો પાક છે, પણ અમે આ વખતે શિયાળાનો પાક લીધો છે અને આ 2-2.5 મહિનાના પાકમાં અમને ઘણું બધું આ શીખવા મળ્યું છે અને શીખવા સાથે અમે એક આ અખતરો કર્યો છે કે ખરેખર શિયાળામાં આ શક્કરટેટી થાય તો અમે અનુભવ સારા વૈજ્ઞાનિકો માટે સાથે અમે અમારો પણ અનુભવ લીધો અને અમે આ શક્કરટેટીનું વાવેતર કર્યું અને એમના અમને સારો ફળ મળ્યું છે। આ શક્કરટેટી અત્યારે આપ જોઈ રહ્યા છો, અહીં 2.5 મહિનાના પાકમાં અમને જે નુકસાન સાથે નફો અમને જે મળવો જોઈએ તે આ એપીએમસીના કારણે અમને નથી મળતો। નખત્રાણામાં જો એપીએમસી હોય તો અમને પૂરો વળતર મળે। અત્યારે અમારા 4-5 હજાર 10-10 કિલોના બોક્સ છે, અમને આણંદ, અમદાવાદ કે સુરત સુધી અમને અલગ અલગ ટ્રાન્સફર ખર્ચે મોકલવા પડે છે। જો અહીં અમને મળે ખર્ચ તો અમને વધુ નફો મળી શકે છે આપણે। જો કે ચંદુભાઈ સિવાય પણ ઘણા ખેડૂતોએ નખત્રાણા વિસ્તારમાં આ વખતે મગફળી અને એરંડા સિવાય શક્કરટેટીનું વાવેતર કર્યું છે। જો કે ઉત્પાદન તો તેઓ સારું મેળવી શક્યા છે, પરંતુ સ્થાનિક માર્કેટ ન હોવાનો ખેડૂતોને રંજ છે। જો કે કચ્છના અન્ય વિસ્તારો ઉપરાંત ગુજરાતમાં શિયાળામાં પણ તેઓને સારું માર્કેટ મળે છે તેવું ખેડૂતો જણાવી સ્થાનિક એપીએમસી ઊભું થાય તેવી માંગ કરી રહ્યા છે। પ્રયોગની રીતે શિયાળામાં શક્કરટેટીનો પાક લેવાનો જુગાર ખેડૂતોને સફળ રહ્યો છે। ચોક્કસ ઓર્ગેનિક અને ટપક પદ્ધતિથી આ ખેતીમાં તેમને સફળતા મળી છે, પરંતુ શિયાળામાં પણ કચ્છમાં પાણીની અછત વચ્ચે ખેડૂતો કંઈક નવું કરીને સફળતા મેળવી રહ્યા છે। મારું નામ ચંદુભાઈ લીંબાણી, નાગવીરી, તાલુકો નખત્રાણા, કચ્છ। આ મારી ખેતીવાડી વ્યવસાય, મારું ખેતર છે। શક્કરટેટી આમ તો ઉનાળું અને ચોમાસું ગરમીનો થતો પાક છે, પરંતુ મેં નવતર પ્રયોગ તરીકે આ શિયાળાની ઠંડી ઋતુમાં પણ આનો પ્રયાસ કર્યો અને સારું એવું આનું ઉત્પાદન મળી રહેલ છે। મારી અત્યારે 20 એકરમાં શક્કરટેટીનું વાવેતર છે અને આ ડ્રીપ સિસ્ટમ અને એના ઉપર મલ્ચિંગ એટલે ઇઝરાયેલી પદ્ધતિથી ઓછા પાણીએ અને વધુ TDS-વાળા પાણીથી અત્યારે આનું ઉત્પાદન લઈ રહ્યા છીએ। મારે તો ખેડૂતોને, અહીંના સ્થાનિક જે કચ્છના ખેડૂતોને જ્યાં પાણીની બહુ કમી છે અને પાણી વધુ TDS-વાળું છે, તેઓ આ પાક તરફ પ્રયાસ કરે અને સારું એવું વળતર મેળવે એવી મારી અપીલ છે। પરંતુ અહીં નખત્રાણા કે કોઈ બજાર સમિતિ નથી કે ત્યાં માર્કેટ યાર્ડ નથી, એની આનું વેચાણ કરવામાં અમારે એક ભારે તકલીફ પડી રહી છે, એ અમારે એક થોડોક પ્રોબ્લેમ છે। જીપ્સમનો ઉપયોગ અત્યારે એટલો બધો બહોળો વપરાય છે, કોઈ પણ પ્રકારની જમીનમાં આપણે વાપરી શકીએ, કારણ કે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ 3 તત્વો તો આપણે ખાતર દ્વારા આપીએ છીએ, પણ એ પછીના જે સેકન્ડ એલિમેન્ટ તત્વો જે છે, માનો કે ફેરસ છે, ગંધક છે, તો એ આપણે આપી શકતા નથી। તો જીપ્સમનો સૌથી જો મોટો ફાયદો મીઠા પાણીમાં થતો હોય તો એ સલ્ફરની ઉણપ દૂર કરે છે। એટલે હું તમને એનું બેઝિક વસ્તુ સમજાવું કે આ જીપ્સમ છે શું। તો જીપ્સમ જે એ જનરલી 2 રીતે આપણે મળે, એક કુદરતમાંથી મળે એટલે કે એ ખનિજ તત્વના રૂપે મળે, અને બીજું છે એ આપણને આ ફોસ્ફોજીપ્સમ એટલે કે આ ફેક્ટરી જે છે સરદાર DAP-ની, બરાબર, એમાંથી મળે। હવે આ ફોસ્ફોજીપ્સમ છે એ જે DAP બને એમાં જે ફોસ્ફમનો ઉપયોગ થાય છે એ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રોસેસ થઈ
અને એમાંથી આપણને આ ફોસ્ફો જીપ્સમ મળે છે, એટલે ઈ આ ડીએપી ની બાય પ્રોડક્ટ છે. તો એની અંદર આપણને ફોસ્ફરસ ના પણ ઘણા બધા ટકાવારી મળે છે. તો એક ટન તમે જીપ્સમ વાપરો તો એમાંથી તમને ઓછામાં ઓછું 10 કિલો ની આજુબાજુ તમને ફોસ્ફરસ તત્વ મળે. એટલે કે તમે 10 ટન ની ગાડી લ્યો તો તમને 3 થી 4 થેલી ડીએપી જેટલો બેનિફિટ આમનો એક્સ્ટ્રા મળે છે. એટલે આ જે સલ્ફર છે એ તમે આ ઘઉં છે, શેરડી છે, એ બધું વાવો છો, ઘઉંની અંદર જે મુખ્ય તો આપણે પ્રોટીન મળે છે, તો સલ્ફર આવતા પ્રોટીનની માત્રા વધી જાય છે. એટલે ઘઉંની જે આપણે ખાવાની ગુણવત્તા હોય એની અંદર ખૂબ એમાં વધારો થાય છે. આ શેરડી વાવો તો શેરડીની અંદર પણ એમાં એટલો બધો તમને બેનિફિટ મળે. એટલે તમને ફક્ત નકરું સલ્ફર નહીં, એ ઉપરાંત ફોસ્ફરસ પણ મળે છે. એટલે તમે ડીએપી જે તમે ચાલુ વાપરો એ ડીએપીનો વપરાશ ઓછો કરી અને જીપ્સમ વધુ વાપરો તો તમને ડીએપીની ટકાવારી તો મળે ને મળે, સાથે સલ્ફર પણ વધુ મળે. આ સલ્ફર છે એ તમે મગફળી વાવો છો તો મગફળી આપને ખબર છે તો મગફળીની અંદર તેલના પર્સન્ટેજ વધારે, જે જનરલી 10 થી 15% વધારો અલગ અલગ જગ્યાએ આપણે એના અખતરાઓ લીધેલા છે, લીલિયામાં, જૂનાગઢમાં, સારકુંડલામાં, તો એ તમને એનાથી તેલની ટકાવારી વધી જાય. એટલે સૌથી મોટો ફાયદો તો મીઠા પાણીમાં તમે જે શીંગ વાવો છો એની અંદર પણ તમને મળે છે. એટલે તમારી જે ક્વોલિટી એ વધુ આવે, તમને ભાવ વધુ મળે. હવે આ જે ફોસ્ફો જીપ્સમ છે એ તો બહુ ઇઝી અવેલેબલ છે, એટલે એ તમને અત્યારે ડાયરેક્ટ જીએસએફસીની ચેનલ મારફતે તમને મળી જાય. તમારા નજીકના ડીલરનો કોન્ટેક્ટ કરો એટલે તમને આ ઘર બેઠા મળી જાય. હવે આ જીપ્સમ છે એ તમે વાપરો એટલે બીજો એક સૌથી મોટો ફાયદો એ થાય કે જમીનની નિતાર શક્તિ વધી જાય. જમીનની નિતાર શક્તિ વધે એટલે જે હાનિકારક તત્વો જે જમીનની ઉપર પડેલા છે એનું ધોવાણ થઈ જાય અને નીચે વયું જાય. તો હવે એને કઈ રીતના આપણે નાખીએ તો જેથી કરી આપણે વધુ વધુ ફાયદો મળે, તો એ માટે તો પહેલાં તો આપણે જમીન સપાટ હોય એ આપણે એ પ્રકારની જમીન બનાવવી પડે. જો ખાડા કેરપાવાળી કે ઢોરા ઢાકરાવાળી હોય તો એ જમીનમાં થોડોક જીપ્સમનો ફાયદો ઓછો થાય. એટલે એની માટે આપણે પહેલાં એને સપાટ જમીન કરી દેવી પડે. સપાટ જમીન કરી નાના નાના ક્યારા બનાવી નાખવા પડે. આપણે નાના નાના ક્યારા કરી અને એની અંદર જીપ્સમ નાખી દેવાનું. જીપ્સમ છાંટી અને એક ઊંડી ખેડ કરી નાખવાની. 10 થી 15 સેન્ટીમીટર જીપ્સમ ઊંડું જાય એ રીતના ખેડ કરી નાખીએ તો એ જમીનના દરેક રજકણ સાથે એ ચોંટી જાય. અને ચોંટી જાય એટલે શું થાય કે એનું જે સોડિયમ તત્વ છે એ એનું ક્ષાર જે છે સોડિયમ એ દૂર થઈ જાય, એટલે આપણે એનો મેક્સિમમ ફાયદો મળે. હવે ક્યારે નાખવું એનો આઈડિયલ સમય ખરેખર તો જો પિત હોય તો આખા વર્ષમાં ગમે ત્યારે વાપરી શકાય. એક ભારે પિત આપી અને એના પછી 8-10 દિવસે તમે જીપ્સમ છાંટી શકો એટલે બહુ સીધી રીતે જમીનની નિતારની આરવારી જીપ્સમ ફળી જાય. અને જો તમારી પાસે બિન ખેતી હોય તો જનરલી મે મહિનામાં એટલે કે ચોમાસાના પહેલાં એક પખવાડિયા પહેલાં પહેલો વરસાદ થતો હોય એ પહેલાં જો તમે જીપ્સમ નાખી દો અને પછી ભારે વરસાદ પછી તમે વાવણી કરો તો તમને જીપ્સમનો મેક્ઝિમમ ફાયદો તમને મળે. એટલે શું થાય કે જમીન સાથે બરોબર મિક્સ થઈ જાય. હવે કેટલું વાપરવું એ તમારી જમીન ઉપર આધાર હોય. હવે જીએસએફસી કંપની જે છે એ અવારનવાર તમારા ગામડા સુધી આવી અને જમીનની ચકાસણીઓ કરાતા હોય છે, એટલે એ ચકાસણીનો રિપોર્ટ આવે એ પ્રમાણે તમને એમાં ભલામણ કરેલી હોય છે. છતાં જનરલી આપણે ટને બે એક એક હેક્ટર જમીન હોય તો 2 ટનથી માંડી અને 10 ટન સુધીની પણ ભલામણો થયેલી છે. અને એ એક ખાસ જાણવાનું કે 10 થી 15 સેન્ટી ઊંડાઈ જાય તો એ આપણે એનો સૌથી વધુ આપણે લાભ મળી શકે. બીજી એક વસ્તુ એ ધ્યાનમાં રાખવાની કે આ તમે ડાયરેક્ટ જીપ્સમ આ જીપ્સમ તમે આપી શકો. એ સિવાય જો તમે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરતા હોય કે છાણિયા ખાતરનો ઉપયોગ કરતા હોય તો એની સાથે મિક્સ કરીને છાંટો તો બહુ સારો તમને એમાં લાભ મળી શકે છે. એ સિવાય જો તમારી પાસે પિત્તની સગવડતા હોય અને પિત્તમાં તમે ધોરિયા કરીને જો તમે આપતા હોય તો ધોરિયા સાથે એ ધોરિયાના પાણી સાથે પણ મિક્સ કરીને જીપ્સમ તમે સપ્લાય કરી શકો તો એનાથી પણ તમને બહુ ફાયદો થાય છે. દુનિયાભરમાં ફક્ત ભારતમાં જ ખેતી લાયક જમીન સૌથી વધુ છે, તેથી મિત્રો આપણે પણ ધરતી માતાને પ્રસન્ન કરી અઢળક કમાણી કરવાની દરરોજ કરવાની છે. અન્નદાતામાં મળીએ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ શું છે આપના માટે ખાસ એ પણ જોઈ લો. વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે અન્નદાતા કાર્યક્રમમાં. આગળ આપણે જે કૃષિ વ્યવસાયમાં મબલક કમાણીની વાત કરી તે જ રીતે હવે જોઈએ આગળનો અંશ. જો આપ પણ આ વિષય પર ખેતી કરતા હો અથવા તો કૃષિ વ્યવસાયમાં આગળ વધતા માંગતા હો તો અચૂક નિહાળો અન્નદાતાનો આ ખાસ અહેવાલ. મારી પાસે 25 વીઘા જમીન છે, એમાં 6-6 વીઘા 6 વીઘા આંબાનો બગીચો, 6 વીઘા ચીકુનો બગીચો,
અને એ સિવાયની ખુલ્લી 12 વીઘા જમીનની અંદર ઉણસાલ મેં સીતાફળી નાખવાનું આયોજન કરેલું છે. અને એ સીતાફળી સિંધણ જાત જાતે રોપા બનાવ્યા અને એનું વાવેતર કોથરીની અંદર કરેલું છે. 10x10 કોથરી છે, એ કોથરીની અંદર વાવેતર કરેલું છે. જાતે જાતે રોપા એટલે આપણે છેતરાઈએ નહીં, સારા રોપા સારું બિયારણ એ માટે આપણે જાતે બનાવવા પડે. નર્સરીમાંથી લઈ આવીએ એ કેવું નીકળે એની આપણને ખબર નથી. અને એ સીતાફળીના કોથરી ભરી એમાં દેશી ખાતર ધૂળ એ મિક્સ કરી એની કોથરી ભરી અને એની અંદર આ સીતાફળીનું એક એક બી વાવીએ અને એનો ઉછેર કર્યો હતો. કોથરીની અંદર 4-5 ફૂટનું 1 વર્ષ 12 મહિનાની અંદર રોપો તૈયાર થઈ જાય, પછી એને ખેતરની અંદર વાવેતર કરવા માટે લાયક બને એમ. અને પછી ચોમાસામાં 15x15ને છેટે 10 ઇંચના ખાડા ગારી અને એની અંદર વાવેતર કરવાનું અત્યારે કામ ચાલુ છે. સીતાફળી નાખવાનું જે આયોજન કરેલું છે એની અંદર અત્યારે 1/2 વાવેલા છે અને ખાડા છે ને બને ત્યાં સુધી 4થા મહિનામાં કરી લેવા જોઈએ ઉનાળામાં. અને એ ખાડો સૂર્યપ્રકાશથી તપી જાય. ઝાડ દેઠ ખાડામાં 10 કિલોગ્રામ છાણિયું ખાતર, 2-3 ટગારા નદીનો કાપ અથવા રેતી, તેમજ નાઇટ્રોજન 150-200 ગ્રામ, ફોસ્ફરસ 100 ગ્રામ અને પોટાશ 50 ગ્રામ, તેની સાથે દિવેલીનો ખોળ 500 ગ્રામ ઝાડ દીઠ આપવો. આ બધા ખાતરો ખાડામાં ભેળવી ખાડા ભરવા અને ચોમાસું વરસાદ બાદ ખાડાને વચ્ચોવચ્ચ કલમ રોપી માટીને બરોબર દબાવી દેવી. હવે એ કોથરી ઉપર આધાર રાખે, નાની કોથરી હોય તો ખાડા નાના કરવા પડે. અત્યારે મારે આ ખાડા છે ને એ 10x10ની કોથરીઓ છે, 4 ફૂટના રોપા છે, 4-4.5 ફૂટના અને એનો ખાડો 1x1 ફૂટનો કરવો પડે. ખાડો તૈયાર થઈ ગયા કેળે ભીલ વિખાય નહીં એ રીતે નીચેથી પ્લાસ્ટિક પહેલાં કાપી તોડી લેવાનું અને પછી કોથરી ખાડામાં મૂકી અને પ્લાસ્ટિક રીએ નહીં અને ભીલ વિખાય નહીં એ રીતે પ્લાસ્ટિક કાઢી અને ખાડાની અંદર ધૂળ નાખી અને ધરબી દેવાનું અને તરત પાણી પાઈ દેવાનું. અને જો કદાચ એ ભીલ વિખાઈ જાય તો એના મૂરિયા તૂટી જાય, ઝાડવું ફૂંકાઈ જવાની બીકરી. અને એ જે રોપો વાવો ત્યારે ભેગી લાકડી રાખવાની અને એ લાકડી અરે રોપાને બાંધી દેવાનો જેથી પવનનું રક્ષણ કરી શકે, ભાંગે નહીં, હા છોડ ફેલ ના જાય. અને એ 4 મહિના કે 6 મહિના રાખો એટલે ઝાડવું એની મેળે એના પગ ઉપર ઊભો માંડે. આ જે સીતાફળની અંદર છે ઉત્પાદન સારું મળે, મજૂરી ઓછી લાગે એ માટે અમે આ ઝાડવા સીતાફળ નાખવાનું આયોજન કરેલું છે. અને અંદાજે આ સીતાફળી વાયવા કેળે ત્યાંથી 24 મહિના ગણી લેવાના, 24 મહિનામાં તમને એનું વળતર મળવા માંડે. કે આપણા ગુજરાત રાજ્યનો લગભગ 70% જેટલો વિસ્તાર છે એ સૂકા અને અર્ધસૂકા વિસ્તારની અંદર ગણના થાય છે. આવા સૂકા અને અર્ધસૂકા વિસ્તારની અંદર પણ આજે ખેડૂતો છે એ બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ખાસ કરીને આ વિસ્તારની અંદર આંબળા, બોર અને સીતાફળ જેવા પાકોનું બાગાયતી ખેતી કરવામાં આવે છે. તો સીતાફળની ખેતીની અંદર અત્યારે આપણે ક્યાં ક્યાં પગલાં લેવા જોઈએ કે જેને લીધે આપણને સારી ગુણવત્તાવાળા વધારે વધારે ફળ મળે? હવે ખેડૂત ભાઈઓ, સામાન્ય રીતે વધારે અને સારી ગુણવત્તાના ફળ મેળવવા માટે સીતાફળની અંદર આપણે અન્ય પાકોની જેમ નિયમિત આપણે રાસાયણિક ખાતર કે દેશી ખાતર આપતા નથી, પરંતુ જો આ સીતાફળીની અંદર છે એ આપણે 10-15 કિલો જેટલું છાણિયું ખાતર અને 3-4 ટગારા નદીનો કાપ નાખવામાં આવે અથવા તો નાઇટ્રોજન છે એ 50 ગ્રામ, ફોસ્ફરસ 50 ગ્રામ અને પોટાશ 50 ગ્રામ, તેમાં દિવેલીનો ખોળ છે એ 500 ગ્રામ જો જાડીઠ આપવામાં આવે તો આપણને વધારેમાં વધારે ઉત્પાદન અને આપણે સારા ગુણવત્તાવાળા ફળ મેળવી શકીએ છીએ. હવે સીતાફળીની અંદર આપણે જો પિયત વિશેની વાત કરીએ તો સીતાફળમાં ફળો છે એ ચોમાસા દરમિયાન બેસતા હોવાથી વરસાદના પાણીથી પૂરતો ભેજ આપણને મળી રહે છે, એટલે કે આ પાકને ખાસ પાણીની જરૂરિયાત રહેતી નથી. છતાં પણ ચોમાસાની આખરમાં 2-3 પિયત આપવામાં આવે તો આપણે ફળોની ગુણવત્તા સુધરે છે અને ઉત્પાદન છે એ પણ સારું મેળવી શકીએ છીએ. પદ્ધતિસરનું વાવેતર કરેલું હોય ત્યારે છોડના વિકાસ માટે શરૂઆતના વર્ષોમાં પાણી આપવું જરૂરી છે, તેમજ આપણે ફળોના વિકાસકાળ દરમિયાન જો પાણી આપવામાં આવે તો ઉત્પાદનની અંદર ફાયદો થાય છે. અનિયમિત પાણી આપવાથી ફળો છે એ ફાટી જવાની પણ શક્યતા રહે છે. હવે ખેડૂત ભાઈઓ, આપણે સીતાફળીની અંદર કેળવણી, છાંટણી અને બીજી અન્ય માવજતો પણ કરવી જોઈએ. સીતાફળમાં શરૂઆતના વર્ષો દરમિયાન ઝાડના સારા વિકાસ માટે ટેકો આપવો, તેમજ રોગવાળી જે સુકાયેલી ડાળીઓ છે એને આપણે કાપી નાખવી જોઈએ. આ પાકમાં ખાસ કરીને ફળ ફૂલ ફળ નવી વૃદ્ધિ પર આવતા હોવાથી એની છાંટણીની જરૂરિયાત રહેતી નથી. છતાં પણ થડની આજુબાજુની અંદર જે ફૂટ નીકળતી હોય છે એને પણ આપણે સમયાંતરે દૂર કરતું રહેવું જોઈએ. ઉનાળામાં સીતાફળના બગીચામાં
આડી ઊભી આપણે ખેડ કરવી જોઈએ અને ચોમાસામાં ખામણા આપણે ચોખ્ખા રાખવા જોઈએ, ગોળ કરી અને વધારાના પાણીનો આપણે નિકાલ કરવો જોઈએ. હવે સીતાફળની અંદર આપણે પાક સંરક્ષણ વિશેની જો વાત કરીએ તો સીતાફળનો પાક ખડતલ હોય સામાન્ય રીતે એમાં કોઈ રોગ જીવાત આપણને જોવા મળતા નથી, પરંતુ જીવાતોની અંદર ક્યારેક એની અંદર ચીટકો કે જેને આપણે મિલીબગ તરીકે ઓળખીએ છીએ એ જોવા મળે છે, જે સીતાફળના પાન, કુમળી ડાળીઓ અને ફળમાંથી રસને ચૂસી અને નુકસાન કરે છે. અને એનું નિયંત્રણ કરવા માટે આપણે 10 લિટર પાણીમાં 10 મિલીલીટર નુવાક્રોન અથવા ફોસ્ફામિડન દવા ભેળવી અને એનો આપણે છંટકાવ કરવો જોઈએ. તો સીતાફળના પાકમાં ફૂલ આવવાની પ્રક્રિયા છે એ લાંબા સમય સુધી ચાલે છે. માર્ચ એપ્રિલથી જુલાઈમાં સુધી ફૂલ આવતા રહે છે. સંશોધન ઉપરથી જાણવા મળે છે કે સામાન્ય રીતે તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી વધારે હોય અને સૂકું હવામાન અને ઓછો ભેજ હોય ત્યારે ફળ ધારણ એકદમ ઓછું થાય છે. ઊંચા તાપમાને પરાગરજને એની ખૂબ જ ખરાબ અસર થાય છે, તેથી સ્વપરાગનયનથી ફળો બેસતા નથી. આથી પરાગનયનની આપણને ખાસ એની જરૂરત પડે છે. આ સમસ્યાના ઉપાય માટે પરાગનયન વધારવા સીતાફળની વાડીની આજુબાજુ આપણે ભેજનું પ્રમાણ વધે તેમજ આજુબાજુ ઉનાળુ બાજરી કે પિયત પાક કરતા ખેતરોમાં ભેજનું પ્રમાણ વધતા ફૂલોમાંથી ફળ બેસવામાં વધારો કરી શકાય છે. આમ હવામાં ભેજનું પ્રમાણ વધારતા ફળ ધારણ આપણે વધારી શકાય છે. આવા સ્વફલીકરણથી ફળ ધારણ થતું નથી એટલે પરાગનયન ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત ફળ ધારણ અને ઉત્પાદન વધારવા વૃદ્ધિ નિયંત્રણનો ઉપયોગ કરી શકાય છે. ગુજરાત કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ કેન્દ્રની ભલામણ પ્રમાણે મે માસના છેલ્લા અઠવાડિયામાં એટલે કે ફૂલો બેસવાના સમયે 1 લિટર પ્રાણીની અંદર 30 મિલીગ્રામ જેટલો નેપ્થેલિક એસિટિક એસિડના દ્રાવણનો છંટકાવ કરવાથી અને ઉપરાંત બીજો છંટકાવ છે એ 21 દિવસ બાદ જો કરવામાં આવે તો આપણે સીતાફળની અંદર ફળ ધારણ કરવાની પ્રક્રિયાને ઝડપી બનાવી શકીએ છીએ. સીતાફળની અંદર બીજી જ એક એવી સમસ્યા છે કે જેને આપણે ફળનું ફાટી જવું કહેવામાં આવે છે. સીતાફળમાં ઘણી વખત ફળો પાકવાના સમય પહેલાં અને પાકવાના સમયે ફાટી જતા હોય છે. મુખ્યત્વે ફળો ફાટવાના કારણે અમને અંદર ઝાડને લાંબા સમયથી પાણી ન મળતા અને ત્યારબાદ એકદમ ભારે પાણી પિયત કે વરસાદથી મળતા આવું બનવા પામે છે. આ માટે જ્યાં પાણીની સગવડતા હોય ત્યાં ફળ ધારણ થયા પછી જમીનમાં જરૂરી ભેજ રહ્યા કરે તેમ નિયમિત પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તેવી આપણે વ્યવસ્થા કરવી જોઈએ અને શક્ય હોય તો આપણે ટપક પદ્ધતિથી પિયત આપવું જોઈએ. તો આમ ખેડૂત ભાઈઓ, આપણે સીતાફળની અંદર આપણે વાવણી કર્યા બાદ એટલે કે જ્યારે એની અંદર ફૂલ આવવાની પ્રક્રિયા, ફળ આવવાની પ્રક્રિયા વખતે આવી જો નાની નાની બાબતો છે અથવા તો સમસ્યાઓનું સમયાંતરે જો એનું નિરાકરણ કરવામાં આવે તો આપણને સારી ગુણવત્તાવાળા આપણે સીતાફળના વધુ ફળ મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ચાલો હવે જોઈએ કાર્યક્રમમાં આગળ શું છે આપના માટે ખાસ. કૃષિ વ્યવસાયમાં ટેકનોલોજી સાથે જો આપ પણ આગળ વધવા ઈચ્છતા હો તો અચૂક નિહાળો અન્નદાતાનો આ વિશેષ અહેવાલ. આપણા રાજ્યમાં વિવિધ ફળપાકોનું ઉત્પાદન લેવામાં આવે છે, જેમાંથી જામફળનો પાક પણ પોતાનું આગવું સ્થાન ધરાવે છે. વળી આ ફળપાક એ લાંબા ગાળા સુધી સારું ઉત્પાદન આપતો હોવાથી આ ફળપાકનું આપણા ખેડૂત મિત્રો આયોજન કરતા જ હોય છે. પરંતુ આ પાકનું વધુ ઉત્પાદન એકધાર્યું અને ગુણવત્તાસભર મળી રહે તે માટે તેમાં વિવિધ માવજત પણ આપવામાં આવતી હોય છે, જેમાં ફક્ત વૃદ્ધ ડાળીઓનો નિકાલ કરવો કે જેની જગ્યાએ નવી ડાળીઓ ફૂટી નીકળે અને આપણને વધુ ઉત્પાદનની સાથે સાથે ગુણવત્તાસભર પાક મળી રહે છે. પરંતુ મિત્રો, આ બહાર માવજત કરતી વખતે જો તેનો યોગ્ય સમય ન જળવાય કે પછી તેમાં કોઈ ખામી રહી જાય તો આપણી મહેનત પર પાણી ફરી વળે છે અને આપણને તેનો ફાયદો મળતો નથી. તો જામફળના પાકમાં કરવામાં આવતી આ માવજત માટે કયા કયા જરૂરી મુદ્દાઓ ધ્યાનમાં રાખવા તે અંગે વધુ માહિતી મેળવીશું અન્નદાતાની આ પ્રસ્તુતિમાં. વર્ષ દરમિયાન જ્યારે વનસ્પતિ નવપલ્લિત બને અને સુંદર ફૂલોથી શોભાયમાન બને ત્યારે બહાર ચાલી એમ કહેવાય. ભારતમાં જામફળ, દાડમ, લીંબુ, મોસંબી તથા સંતરાના પાકમાં વર્ષ દરમિયાન 3 વખત આવી બહાર આવે છે. આંબા પર મોર આવે છે એટલે કે તે સમયે ડિસેમ્બર જાન્યુઆરીમાં આ ફળપાકોમાં આવતા ફૂલોના બહારને આંબે બહાર કહેવાય છે. જૂન જુલાઈમાં આવતા ફૂલોના બહારને મૃગ બહાર અને હસ્ત નક્ષત્ર એટલે કે ઓક્ટોબર નવેમ્બરમાં આવતા ફૂલના બહારને હસ્ત બહાર કહેવાય છે. ગુજરાતમાં શિયાળો વધુ પડતો ઠંડો ન રહેતો હોવાથી જામફળ, દાડમ અને લીંબુના ઝાડની વાનસ્પતિક વૃદ્ધિ સતત ચાલુ રહે છે અને ઓછા વધતા પ્રમાણમાં ત્રણેય બહારના ફૂલ અને ફળ આવે છે. આથી ઝાડને આરામ મળતો નથી, પરિણામે ફળનું ઉત્પાદન એકસાથે
મોટા જથ્થામાં મળતું નથી અને બાગાયતદારોને પોષણક્ષમ ભાવ મળતા નથી તેમજ ફળની ગુણવત્તા પણ સારી જળવાતી નથી આથી આવા પાકોમાં ઝાડને કૃત્રિમ રીતે આરામ આપવાની જરૂર પડે છે ઝાડને કૃત્રિમ રીતે આરામ આપવાના હેતુથી જે વિશેષ પ્રકારની માવજત આપવામાં આવે છે તેને બહારની માવજત કહેવામાં આવે છે ઝાડને આરામ આપવા માટે પાણી બંધ કરવામાં આવે છે જેને લીધે પાણી મારફતે ઝાડમાં નાઇટ્રોજન જવાની ક્રિયા અટકે છે જેથી થડ અને ડાળીઓમાં કાર્બોદિત પદાર્થોનું પ્રમાણ વધે છે જેના પરિણામે ડાળીઓ ઉત્પન્ન કરનાર ડાળીઓ ફૂલ આપનાર કળીઓમાં ફેરવાય છે જેથી ફૂલ તથા ફળ વધારે મળે છે આપણા વિસ્તારમાં જામફળમાં આંબે બહારના ફૂલ ડિસેમ્બર જાન્યુઆરીમાં આવે છે અને ફળ જૂનથી ઓગસ્ટ દરમિયાન તૈયાર થાય છે આમ ફળ ચોમાસામાં તૈયાર થતા હોવાથી ફળ પોચા અને સ્વાદમાં ફીકા હોય છે વળી ફળ માખીનો ઉપદ્રવ વધુ રહે છે અને ઝાડને ઉનાળામાં પિયત આપવું પડે છે જેથી પિયત ખર્ચ વધે છે આથી આંબે બહારનો ફાલ ખીલવવો હિતાવહ નથી ગુજરાતમાં જામફળના પાકમાં મૃગબહારનો ફાલ લેવો સલાહભર્યો છે આ ફાલ લેવા માટે ફળ ઉતારવાનું પૂરું થયા બાદ ફેબ્રુઆરીથી મે મહિનાના બીજા અઠવાડિયા સુધી ઝાડને પિયત આપવાનું બંધ કરવું જોઈએ આથી પર્ણો પીળા પડીને ખરી પડશે જેથી ઝાડ આરામની અવસ્થામાં આવી જશે આ રીતે પાણી બંધ કરવાથી રેતાળ ગોરાળુ જમીનમાં ઝાડ આરામની અવસ્થામાં જાય છે પરંતુ વધુ ભેજ સંગ્રહ કરવાની શક્તિવાળી જમીનોમાં ઝાડ આરામમાં આવતા નથી આવી જમીનોમાં ફેબ્રુઆરીથી બે ત્રણ મહિના પછી પાન ખરી ન પડે તો થડની ફરતે જમીનમાં 30 સેન્ટીમીટર ઊંડી ગોળ કરવી જેથી તંતુમૂળ તૂટવાથી ઝાડ આરામની અવસ્થામાં આવશે ઝાડ પરથી મોટાભાગના પાન ખરી પડે એટલે કે લગભગ મે મહિનામાં ત્રીજા ચોથા અઠવાડિયામાં વાડીની જમીન હળથી ખેડીને ઝાડ ફરતા ખામણા બનાવવા ત્યારબાદ ખામણામાં ઝાડ દીઠ 40 કિલો છાણિયું ખાતર તેમજ 250 ગ્રામ નાઇટ્રોજન 125 ગ્રામ ફોસ્ફરસ તથા 125 ગ્રામ પોટાશ આપીને પિયત આપવું પહેલા બે પિયત હળવા આપવા અને ત્યાર પછી 8 થી 10 દિવસના અંતરે જરૂરિયાત મુજબ 1 થી 2 ભારે પિયત આપવા પિયત આપવાની શરૂઆત કર્યા બાદ 3 અઠવાડિયા પછી ઝાડ પર સારા પ્રમાણમાં ફૂલો આવશે અને તેમાંથી મૃગ બહારના ફળ શિયાળામાં મળશે અને આપણે આપણી જરૂરિયાત મુજબની સારી ગુણવત્તાવાળા ફળોનું ઉત્પાદન લઈ શકીશું તો અન્નદાતા કાર્યક્રમ વિશે વધુ વિગતો જાણવા આપ અમને અમારા નિયત સરનામા પર પત્ર વ્યવહાર દ્વારા સંપર્ક કરી શકો છો અમારું સરનામું છે અન્નદાતા ન્યૂઝ 18 ગુજરાતી A101 કોમર્સ હાઉસ 5 કોર્પોરેટ રોડ પ્રહલાદનગર અમદાવાદ 380051 તો આજની કૃષિ જ્ઞાનની સફરને અહીંયા જ સમાપ્ત કરીશું આવતી